ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને એબીપી અસ્મિતાને સબસ્ક્રાઇબ કરો. સુરતમાં બુટલેગરો વચ્ચે ગેંગવોર થયું, જેમાં નિર્દોષનો ભોગ લેવાયો. સુરતનો જોડવા ગામ, જ્યાં બે બુટલેગરો જૂની અદાવતમાં આવી ગયા આમને સામને, જેમાં એક નિર્દોષનો ભોગ લેવાયો. મૂળ ઓડિશાના બંને બુટલેગરો વચ્ચે વિસ્તારને લઈ 2 દિવસ પહેલા બોલાચાલી થઈ હતી. એવામાં બન્નો નામના બુટલેગરે સુરતથી 10 જેટલા ભાડુતી માણસો બોલાવી મોહન નામના બુટલેગર પર 7 થી 8 રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાં મોહનને પગ અને પેટના ભાગે ગોળી વાગી. પણ આ દરમિયાન રસ્તા પરથી પસાર થતા રોશન રાઠોડ નામના એક યુવકને ગોળી વાગતા તેનું મોત થયું, જ્યારે અન્ય એક યુવકને ઈજા પહોંચી. ઘટના બાદ પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. આ બંને ઈસમોની આ હોટલ ચલાવતા હતા તે બાબતમાં અગાઉ 8મા મહિનામાં પણ સામસામે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. એ બાબતને જ અદાવતમાં રાખીને આ બંને ઈસમો આજે ફરીથી ઝઘડ્યા, જેમાં મોહન જે છે એને 3 ગોળી વાગી છે, એક બીજો હળપતિ છોકરો છે જેનું મૃત્યુ નીપજ્યું છે અને ત્રીજા છોકરાને પાઇપ વાગેલી છે.